नमस्कार विद्यार्थी मित्रों, गुजराती में धोरण चार नी अंदर पाठ त्रण साची हज एना प्रश्न जवाब आपणे दृढ़ीकरण करिए। चलो प्रश्न एक छे, एक एक वाक्य में जवाब आपवानो छे। एमां पहेलो प्रश्न छे, शेख अब्दुल ने हज करवानी इच्छा क्यारे थई आवती? दर वर्षे हज पर अनेक लोको जता त्यारे शेख अब्दुल ने हज करवानी इच्छा थई आवती। एवी ज रीते बीजो प्रश्न छे, शेख अब्दुल ने हज करवा शा माटे न जई शक्या? तो शेख अब्दुल्ला गरीब ने कारणे हज करवा ना जई शके, गरीबी ने कारणे। प्रश्न त्रण छे, अली हुसैन ना पाड़ोस में बाळको शा माटे रोकड़ करता हता? तो अली हुसैन ना पाड़ोस में बाळको रोकड़ करता हता कारण के केटलाय दिवसथी तेमने खावानुं मळ्युं नहोतुं। प्रश्न चार छे, खुदाना दरबारमां अली हुसैननी हज केम मंजूर थई? तो अली हुसैने हज माटे भेगा करेला पैसा छे पाड़ोशीना जे दुखी बाळको हता एने मदद करवा माटे एने वापर्या, એટલે સારા કામમાં વાપરીએ માટે એની હજ મંજૂર થઈ। અલી હુસેનને હજ કરવા માટે ભેગા કરેલા પૈસાનું શું કર્યું? તો કે ભેગા કરેલા પૈસા પોતાના પાડોશીના દુખી બાળકોને આપી દીધા। પ્રશ્ન બે છે, ચિત્રો જોઈને બે બે વાક્ય લખવાના છે। ચિત્ર તમે પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાયની અંદર સાચી હજમાં જોઈ શકશો, એના આધારે તમારે જવાબ લખવાના છે। તો જવાબ આપણે જોઈ લઈએ। ચિત્રમાં જે કાંઈ પવિત્ર સ્થળો છે એના વિશે છે। तो के पहला छे, हिंदू धर्मनु पूजा स्थान मंदिर छे। हिंदू धर्मनु प्रतीक ओम छे। शीख धर्मनु पूजा स्थान गुरुद्वारा छे। शीख धर्मनु प्रतीक जे छे ए त्रिशूल आकारनु बने कोरथी गोड़ाकार तलवार जेवू होय छे। इस्लाम धर्मनु पूजा स्थान मस्जिद छे। इस्लाम धर्मनु प्रतीक चंद्र अने माथे तारोड़ियो होय छे। ख्रिस्ती धर्मनु पूजा स्थान चर्च छे अने ख्रिस्ती धर्मनु प्रतीक छे ई क्रॉस छे, એ પણ તમે જોયું હશે। ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે વાક્યોને ક્રમમાં ગોઠવવાના છે। તો ક્રમમાં આપણે ગોઠવી લઈએ, અહીંયા આડાવડા આપ્યા છે તો ક્રમમાં તમે ગોઠવો। એટલે ક્રમમાં પહેલાં આવશે, દર વર્ષે હજ પર અનેક લોકો જતા, વાત પૂરી થતાની સાથે જ બે ફરિશ્તા અદૃશ્ય થઈ ગયા, મારાથી એ બાળકોનું દુઃખ સહન ના થયું, શેખ અબ્દુલ્લાએ ઊંડો શ્વાસ લીધો, જાણે એમણે પણ હજનું પુણ્ય મળી ગયું। તો આ પ્રકારે સાચા વાક્યો ક્રમમાં લખવાના થાય છે। સમાનાર્થી શબ્દો છે, આપણે જોઈ લઈએ તો પરિવાર, કુટુંબ, અચાનક એટલે એકાએક, આશ્ચર્ય એટલે નવાઈ, તકલીફ એટલે મુશ્કેલી, ફરિશ્તો એટલે દેવદૂત, આંખ એટલે નયન। વિરોધી શબ્દ જોઈ લઈએ તો વિરોધી શબ્દમાં જુઓ તો ગરીબનું વિરોધી તવંગર થાય, શાંતિનું વિરોધી અશાંતિ, પુણ્યનું વિરોધી પાપ, બેભાનનું વિરોધી ભાન, બીમારનું વિરોધી તંદુરસ્ત, મંજૂરનું વિરોધી ના મંજૂર। રૂઢિપ્રયોગો આપ્યા છે, એના વાક્યમાં પ્રયોગ કરવાના છે અને એનો અર્થ પણ આપવાનો છે। મન મારીને બેસી રહેવું એટલે ઈચ્છાને દબાવી રાખવી વાક્ય। પપ્પાએ મોબાઈલ લાવી ન આપ્યો એટલે વિવેકે મન મારીને બેસી રહ્યો। બીજો પ્રશ્ન, બીજું એવું છે, આંખમાં ઝળઝળી આવવા, આંખમાં આંસુ આવવા, બેનને સાસરે વિદાય આપતા ભરતની આંખમાં ઝળઝળિયા આવી ગયા, ગદગદિત થવું, દુઃખી થવું, માની બીમારી વિશે જાણ્યું તો ઉષા ગદગદિત થઈ ગઈ। પ્રશ્ન સાત છે, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાનું છે। મનુ મમરા ખાય છે, તો મનુ મમરા ખાતો હતો અને મનુ મમરા ખાશે, ભૂતકાળમાં ભવિષ્યમાં બનાવવાના છે। આવી રીતે વરસાદ આવે છે તો વરસાદ આવતો હતો અને વરસાદ આવશે। હું ચીકુ ખાઉં છું તો હું ચીકુ ખાતો હતો, હું ચીકુ ખાઈશ। શબ્દોની સાચી જોડણી લખવાની છે તો અહીંયા તમને ખોટા શબ્દો આપેલા છે। સાચી જોડણી થાય છે ગરીબાઈ, ફરિશ્તા, રૂપિયા, ખુશાલી, મંજૂર અને ધાર્મિક। તો આ સાચી જોડણી છે, એ આપણે લખવાની છે। ત્યાર પછી છે, શબ્દકોષમાં ક્રમમાં ગોઠવો। તો શબ્દોને તમારે શબ્દકોષના ક્રમમાં ગોઠવવાના છે। તો પહેલાં પુણ્ય, યાદ, વાતચીત, પછી શાંતિ અને છેલ્લે શ્વાસ આવશે। તો આવી રીતે અહીંયા સ્વાધ્યાય કાર્ય પૂર્ણ થાય છે। ધન્યવાદ।